शताब्दी नंबर वन न्यूज चैनल न्यूज 18 गुजराती आपनो गुजरात साथे हूँ छू सिद्धार्थ दौकिया। महत्वना समाचार की शुरुआत नवसारी ना चिखली में होटल में कार घुसी गई, होटल में मची गई अफरातफरी। तमे होटल में परिवार साथे शांति थी भोजन करी रहा होय, स्वादिष्ट भोजन की जियाफत मानी रहा होय, त्यारे अचानक ज पाछळथी कांच तोड़ी धड़ाकाभेर कार आवी चढ़े, तो आवो काल्पनिक सीन रियल सीन में बदलायो चिखली में। कई आवाज खतरनाक दृश्यों सामे आव्या नवसारी ना चिखली ना आलीपीर नजीक। अहीं होटल में केटलाक लोको जमता हता, त्यारे ज बेकाबू बनेली कार धड़ाकाभेर होटल में घुसी जता होटल में जमवा बैठेला लोको मां नासभाग मची गई। कार एटली स्पीड में आवी के कार होटल ना कांच तोड़ी अंदर पूरपाट आवता जेनी आड़े जे आव्युं तेने दूर दूर फेंकी दीधा। त्रण थी चार टेबल ने सैंडविच बनावी दीधा, लोको टेबल नी वच्चे दबाई गया। जमता जमता जाने पाछळ थी यमदूत आव्या होय तेवो अहेसास थयो। होटल में बैठेला लोगों ने साक्षात मौत आवी गयु होय तेवु बे घड़ी लागवा लाग्यु। त्रण लोगों ने तो इजा पहुंचता तेमने सारवार माटे खसेड्या। मौत नी माफक आवती कार एक टेबल ने टक्कर मारे छे, छता रोकाती नथी। आजूबाजू ना टेबल ने पण 3-4 फूट दूर फेंकी दीधा, आगर दीवाल जईने अटकी। एवं कहेवाय छे के सूरत पासिंगनी आ कार होटलना पार्किंगमां उभी हती, तेनी अंदर ड्राइवर बैठो हतो। चालकनी भूलना कारणे एक्सिलेटर पर पग मुकाई जता कार बेफाम बनी होटलमां घुसी गई हती। सूरत में थई अमदावाद वाली सूरत में एसटी बस बनी मौत नी बस, सलामत सवारी बनी असलामत युवान ना 6 सेकंड में ज राम रमी गया। अमदावाद बाद सूरत में पण बस बनी मौत नी बस। अमदावाद में मातेला सांढ नी माफक दौड़ती बसे युवती ने कचड़ी मौत ने घाट उतारी हती। एज रीते सूरत में सलामत सवारी बनी रोड पर जता लोको माटे असलामत, यमदूत बनी ने रोड पर दौड़ती एसटी बसे स्कूटर चालक ने अड़फेटे लीधो। सूरत ना आ कमकमाटी भर्या दृश्यो उधना विस्तार ना छे। सूरत ना उधना रोड पर गमखवार अकस्मात सर्जायो हतो, जेमा रस्ता परथी फूल स्पीड में टू व्हीलर लईने जतो युवक बस अने एक बाइक वच्चे थी ओवरटेक करवा जई रह्यो हतो। आ दरमियान तेनु टू व्हीलर अचानक बस बाजू स्लीप थता बस ना पाछळना भाग में आवी गयु हतो। युवक परथी बस नु व्हील फरी वळता युवक नु घटनास्थळे ज मौत निभज्यु। आ समग्र घटना सीसीटीवी में कैद थई छे। सीसीटीवी में जोई शकाय छे के रस्ता पर टू व्हीलर चालक बीजा टू व्हीलर ने ओवरटेक करी रह्यो हतो। आ समय एसटी बस पण बाजूमांथी पसार थई रही हती, जो के ओवरटेक करता युवक ना टू व्हीलर नु आगळनु व्हील एसटी बस साथे अथड़ाता ते स्लीप थई गयो हतो अने एसटी बस तरफ पटकायो हतो। आथी एसटी बस नु पाछळनु व्हील तेना पर फरी वळ्यु अने घटनास्थळे ज युवक नु मौत निपज्यु। एसटी बस सापुतारा बालासिनोर रूट नी हती। उधना विस्तार में आवेल आशानगर सोसायटी में रहतो 22 वर्षीय चिराग जैन सवारे घरे थी रिंग रोड खाते कोई काम अर्थे जई रह्यो हतो। दरमियान बस ना व्हील में आवी जता कचड़ायो। अकस्मात ना पगले मोटी संख्या में लोको एकत्र थया हता। अकस्मात ने पगले बस ड्राइवरे पण बस ने थंभावी दीधी। बीजी बाजू समग्र अकस्मात ने लई पुलिस ने जाण करवामां आवी। पुलिसे अकस्मात ना सीसीटीवी पण तपास्या, साथे ज आगळनी तपास हाथ धरी छे। सोमवारे राज्यना रोड बन्या रक्त रंजित शहर, थया खतरनाक अकस्मात थी भयंकर दृश्यो पण सामे आव्या। आणंद में एटलो गमकवार अकस्मात थयो के ट्रेक्टर ना बे कटका थई गया। રાજ્યના રોડ પર દિવસે ને દિવસે લાકડા ભરેલા ટ્રેક્ટરો બેફામ બન્યા છે। ઓવરલોડ લાકડા ભરીને જતા આવા ટ્રેક્ટરો અને અન્ય લોકો માટે જોખમી સાબિત થઈ રહ્યા છે। ત્યારે આણંદમાં બસ અને લાકડા ભરેલા ટ્રેક્ટર વચ્ચે ગમકવાર અકસ્માત થયો, જેમાં 5 લોકોને ગંભીર ઈજા પહોંચી। આણંદના પેટલાદ જોગણ નહેર પાસે પૂરપાટ આવતી બસ અને ટ્રેક્ટર ધડાકાભેર અથડાયા। બંને વચ્ચે એટલી જોરદાર ટક્કર થઈ કે મજબૂત ટ્રેક્ટર રોડ પર ફંગોળાઈ ગયું। એટલું જ નહીં, ટ્રેક્ટરના રીતસરના બે કટકા થઈ ગયા। ટ્રેક્ટર રોડથી નીચે ઉતરી ગટરમાં ખાબક્યું હતું, તો રોડ પર ટ્રેક્ટરની ટ્રોલી ઊંધી વળી જતા રોડ પર લાકડાની જાણે રીલમછેલ થઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા, જેથી રોડ પર ચક્કાજામ થયો। એસટી બસનો આગળનો ભાગ આખો તૂટી ગયો, બસમાં સવાર લોકોના જીવ પણ તાળવે ચોંટી ગયા। આ અંગેની તંત્રને જાણ કરવામાં આવતા 108ની ટીમ પહોંચી અને ઇજાગ્રસ્ત લોકોને હોસ્પિટલ ખસેડ્યા। બોટાદના ઢસા પાસે ભાવનગર રોડ પરના દ્રશ્યો જ બોલી રહ્યા છે કે કેટલો અકસ્માત ગમકવાર હશે। રોડ પર યમદૂત બનીને પૂરપાટ દોડતી ખાનગી બસ અને માતેલા સાંઢ સમાન ટ્રક વચ્ચે જીવલેણ અકસ્માત થયો। સુરત તરફથી આવતી ખાનગી બસનો ચાલકની બેદરકારીના કારણે ટ્રક અને બસ ધડાકાભેર અથડાયા। ટ્રક રોડની સાઈડમાં ઊભી હતી ત્યારે મોતની માફક આવતી ખાનગી બસે ટ્રકની પાછળ ટક્કર મારી। આ ટક્કર એટલી જોરદાર હતી બસનો આગળનો ભાગ તૂટી ગયો અને ડ્રાઈવરની સીટ સુધી આવી ગયો, તો ટ્રકના પાછળના ભાગને નુકસાન પહોંચ્યું। ટ્રક રોડની સાઈડમાં ઉતરી ગયો। અકસ્માતમાં એકનું મોત થયું જ્યારે 4ને ઈજા પહોંચી। અમદાવાદ એએમસી ના વાહનો બન્યા મોતના વાહનો। એએમસી નું સ્વીપર મશીન રોટલા બનાવતી મહિલા પર ચડી ગયું, રોડ સાફ કરવાના મશીને જિંદગી સાફ કરી। આ બાજુ અમદાવાદમાં એએમસી ના વાહનો મોતના વાહનો બની રહ્યા છે, ત્યારે એએમસી ના સ્વીપર મશીન રોડ સાફ કરવાની સાથે સાથે લોકોની જિંદગી પણ સાફ કરી નાખી। પૂરપાટ આવતું સ્વીપર મશીન ફૂટપાથ પર ચડી ગયું,
ફૂટપાથ પર સુતેલા શ્રમિક પરિવાર પર ચડી જતા એકનું મોત થયું. સ્પીપર મશીનના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા જીબી શાહ કોલેજ પાસે વહેલી સવારે ફૂટપાથ પર ચડી ગયું હતું. લોકો સૂતા હતા અને ઊંઘમાં જ મોતને ભેટ્યા, જ્યારે અમુક લોકો ઇજાગ્રસ્ત થયા. તો અમદાવાદમાં ફરી એકવાર પ્રતિબંધિત એવા ભારે વાહનોની ટક્કરે માતા પુત્રીએ જીવ ગુમાવ્યો. એસપી રિંગ રોડ પર હેબતપુર પાસે સર્જાયેલા અકસ્માતમાં ભાડજ ગામના રહેવાસી માલવિકા ગોસ્વામી અને 7 વર્ષની જાનવી ગોસ્વામીનું કરુણ મૃત્યુ નિપજ્યું. જો કે અકસ્માત સર્જનાર મિશાર ચાલક ગાડી મૂકીને ફરાર થઈ ગયો, ભાડજ ગામના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. તો મહેસાણાના ખેરાલુમાં હિટ એન્ડ રનની ઘટના બની. અજાણ્યા કારની ટક્કરે 18 વર્ષીય યુવકનું મોત થયું. અજાણ્યા કાર ચાલકે બાઇક ચાલકની ટક્કર મારી, ટક્કર બાદ કાર ચાલક ફરાર થયો. આ બાજુ ગોંડલ શ્રીનાથગઢ રોડ પર ગમકવાર અકસ્માત સર્જાયો. મોવિયા અને શ્રીનાથગઢ વચ્ચે પાણીના ટાંકા પાસે રિક્ષા અને કારનો અકસ્માત થતા ઓટો રિક્ષામાં સવાર એક વ્યક્તિનું ઘટનાસ્થળે મોત થયું, જ્યારે રિક્ષા ડ્રાઈવર સહિતના અન્ય 3 વ્યક્તિઓને ઈજા પહોંચી. તો ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર કારે અડફેટે લેતા મહિલાનું મોત થયું. બુદેલ નજીક પૂર ઝડપે આવતી કારે 2 મહિલાઓને ટક્કર મારી. અકસ્માતમાં 1 મહિલાનું ઘટનાસ્થળે જ નિપજ્યું મોત. અમદાવાદના હવાસખોર શિક્ષકની વાલીઓએ કરી ધોલાએ નાલાયક શિક્ષકે અશ્લીલ વિડીયો વિદ્યાર્થીઓને બતાવ્યા હતા. અમદાવાદના વસ્ત્રાલની એકલવ્ય શાળામાં 5મા ધોરણમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓને અશ્લીલ વિડીયો બતાવવાને લઈ વાલીઓમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. અશ્લીલ વિડીયો બતાવનાર શિક્ષકની વાલીઓએ ધોલાઈ કરી છે. અશ્લીલ વિડીયો બતાવતા બદલ વાલીઓ મોટી સંખ્યામાં સ્કૂલ ખાતે પહોંચ્યા. અહીં પહોંચી હોબાળો મચાવ્યો. વાલીઓના વિરોધના પગલે શાળા દ્વારા પહેલેથી જ પોલીસ બોલાવી લેવામાં આવી હતી. વાલીઓની પણ માંગ હતી કે ઘટના બાદ હજુ સુધી શાળા સંચાલકો રૂબરૂમાં વાલીઓ સાથે મુલાકાત નથી કરી, જેથી રોષે ભરાયેલા વાલીઓએ લંપટ શિક્ષકને પકડી બરાબરનો માર માર્યો. પછી તરફ વાલીઓનો વિરોધ વધતા વસ્ત્રાલથી એકલવ્ય શાળાના કરાટેના શિક્ષક સામે પણ પગલાં લેવાયા છે. શાળામાંથી શિક્ષકને સસ્પેન્ડ કર્યા છે. વાલીઓએ ન્યૂડ વિડીયો બતાવનાર શિક્ષક સામે આકરી કાર્યવાહીની માંગ કરી, તો વિદ્યાર્થિનીના પરિવારે શિક્ષક સામે ફરિયાદ નોંધાવી. ભવિષ્યમાં આવી ઘટના પુનઃ ન બને એની ખાતરી આપવામાં આવે એવી માંગ વાલીઓએ કરી, તો શાળાના ટ્રસ્ટીઓએ ભવિષ્યમાં આવી ઘટના ન બને તેની ખાતરી આપી છે. સાથે શિક્ષકો શાળા સમયે પોતાની સાથે ફોન ન રાખે એની પણ ખાતરી આપી. રાજકોટની અંદર લુખ્ખાએ લુખ્ખે આમ ખુલ્લે આમ આવીને યુવાનને લાકડીથી ઢોર માર માર્યો. રાજકોટમાં દિવસે ને દિવસે લુખ્ખાઓ બેફામ બની રહ્યા છે. હાથમાં કાયદો લઈને જાણે પોલીસને પડકાર ફેંકી રહ્યા છે. રાજકોટમાં જાણે લુખ્ખા રાજ છવાઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. આ અસામાજિક તત્વને જુઓ કેવો રૂઆપ છે. જાણે પોતે પોલીસ હોય અને આ ભાઈએ કોઈ મોટો ગુનો કર્યો હોય એ રીતે જાહેરમાં ગુનેગારની સરભરા કરતો હોય તે રીતે ધોકા વડે જાહેરમાં ધોલાઈ કરે છે. જાહેર રોડ પર યુવકને માર મારવામાં આવી રહ્યો છે. યુવાન માફી માંગી રહ્યો છે, પરંતુ આ ગુંડાને તો જાણે કાયદાનો ડર જ ન હોય તે રીતે લાકડીઓ ગમે ત્યાં મારી રહ્યો છે. નાના મોવા સર્કલ નજીક મારામારી દરમિયાન એક મહિલા વચ્ચે પડે છે, ત્યારે ટપોરી થોડો શાંત થયો. સમગ્ર ઘટનાનો વિડિયો વાયરલ થયો છે. પર રોડ પર ધ બર્નિંગ ટેન્કરના દ્રશ્યો જોવા મળ્યા. મોરબીના રાજપર રોડ પર ટેન્કર જઈ રહ્યું હતું, ત્યારે ટેન્કર ચાલક કઈ સમજે તે પહેલા જ ટેન્કરમાં આગ લાગી ગઈ હતી. ટેન્કરમાં રહેલા જ્વલનશીલ પદાર્થના કારણે ટેન્કર થોડી જ ક્ષણમાં આગનો ગોળો બની ગયો. જોત જોતામાં તો ટેન્કર આખું ખાક થઈ ગયું. આગના કારણે ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા હતા. દૂર દૂર સુધી આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા હતા. આ અંગેની મોરબીની ફાયરની ટીમને જાણ થતા ફાયરની ટીમ પહોંચી પાણીનો મારો ચલાવ્યો. નકલીની બોલબાલા વચ્ચે હવે નકલીના હબ ઊંઝાથી પકડાયું નકલી જીરું. રસોડામાં તમે જે વસ્તુ વાપરો છો તે મસાલા નકલી હોઈ શકે છે, કારણ કે રાજ્યમાં માત્ર 1 જ સપ્તાહમાં શંકાસ્પદ તેલ, ઘી, મીઠું અને શંકાસ્પદ જીરુંનો જથ્થો ઝડપાયો છે. ગઈકાલે જ મોરબીમાં નકલી મીઠાનો કારોબાર ઝડપાયો હતો. હળવદ GIDCમાં જાણીતી કંપનીના નામ જેવું પેકિંગ કરી મીઠાનું વેચાણ કરવામાં આવતું હતું. આ પહેલા ખેડાના કપડવંજમાં તેલમાં ભેળસેળની ફરિયાદો બાદ શંકાસ્પદ તેલનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. ત્યારે તમારા રસોડામાં રહેલું જીરું તો નકલી નથી ને? કેમ કે હવે મહેસાણાના ઊંઝામાં આજે શંકાસ્પદ જીરું બનાવવાની ફેક્ટરી ઝડપાઈ છે, જે બનાવવા માટે હલકી ગુણવત્તાની વરિયાળી, ભૂસું, ગોળ અને પથ્થરના પાવડરનો ઉપયોગ કરવામાં આવતો. ઊંઝા ગંગાપુર રોડ પર બનાવાતા હતા શંકાસ્પદ જીરું. હલકી ગુણવત્તાની વરિયાળીમાંથી જીરું બનાવતા હતા. મહેસાણા ફૂડ વિભાગ ટીમે બાતમીને આધારે રેડ પાડતા સમગ્ર નકલી જીરાનો અસલી ખેલ પકડાયો. સમગ્ર ભાંડો ફૂટી જતા ફેક્ટરી માલિકના પગ તળથી જમીન ખસી ગઈ અને તંત્ર સામે ગળે ન ઉતરે તેવા જવાબો આપવા લાગ્યો.
મકાઈનો લોટ અને ગોળની રસી ચડાવેલ વરિયાળી પશુ આહાર હોવાનો ફેક્ટરી માલિકનો દાવો છે. જો કે પશુ આહાર બનાવવા માટે કોઈ પરવાનગી નહીં લીધી હોવાની પણ કબૂલાત કરી છે. ગુજરાતના ખેડૂતોને ગરીબોની કસ્તુરી ડંખ મારી રહી છે. નિકાસ પર પ્રતિબંધી કિસ્સાને કિસાનોએ રડવાનો વારો આવ્યો છે. સરકારના એક નિર્ણયને કારણે ખેડૂતોને રોડ પર આવી જવાની ફરજ પડી છે. ગરીબોની ગણાતી કસ્તુરી હવે કિસાનોને રડાવી રહી છે. ડુંગળી હવે ડંખ મારી રહી છે. કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકતા ડુંગળીના ભાવમાં 50% ઘટાડો થયો છે, જેને લઈ રાજકોટ સહિત રાજ્યના માર્કેટિંગ યાર્ડના ડુંગળીની હરાજી બંધ કરી દેવામાં આવી. ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકવાના અચાનક નિર્ણયથી ડુંગળીનું ઉત્પાદન કરતા ખેડૂતોને લાખોનું નુકસાન પહોંચ્યું છે, તો બીજી તરફ વેપારીઓએ ખેડૂતો પાસેથી 500-600 રૂપિયામાં ડુંગળીની ખરીદી કરી હતી. પરંતુ હાલ ડુંગળીની નિકાસ બંધ કરવાના નિર્ણયથી ખેડૂતોની સાથે વેપારીઓને પણ મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. જ્યાં સુધી કેન્દ્ર સરકાર દ્વારા યોગ્ય નિર્ણય નહીં કરવામાં આવે ત્યાં સુધી રાજ્યના મોટાભાગના માર્કેટ યાર્ડ બંધ રાખવામાં આવશે. ખેડૂતોનું કહેવું છે કે ડુંગળી જો વધારે સમય પડી રહેશે તો બગડી જશે અને કોઈ પણ વેપારી તેને ખરીદશે નહીં, જેથી ખેડૂતોની માંગ છે કે સરકાર દ્વારા કોઈ પણ નિર્ણય વહેલો કરવામાં આવે, બાકી ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન ભોગવવાનો વારો આવશે. સ્થિતિ આવી જ રહી તો બજારમાં પણ ડુંગળીના ભાવ ઉચકાશે તો ગરીબોનું બજેટ બગડશે. ડુંગળીના ભાવ તળિયે ભાસી જતા જેતપુરના ખેડૂતોની હાલત કફોડી થઈ ગઈ છે. કોઈ 200 રૂપિયે પણ ડુંગળી લેવા તૈયાર નથી. રાજકોટ જિલ્લામાં ધોરાજી પંથકમાં ખેડૂતોની હાલત કફોડી બની છે. એક તરફ માવઠાનો માર અને બીજી તરફ કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ લગાવતા ખેડૂતોને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો. રાજકોટના ધોરાજીમાં કમોસમી વરસાદથી ખેડૂતોને પાકમાં ભારે નુકસાન થયું. ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ કરી દેવાતા ખેડૂતોની હાલત દયનીય બની. જે ડુંગળીના ભાવ 800 રૂપિયા મળતા હતા, વેપારીઓ હવે 200 રૂપિયામાં પણ ડુંગળી ખરીદવા તૈયાર નથી. ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતો ચિંતિત બન્યા અને રોષે ભરાયેલા ખેડૂતો હવે પોતાનો આક્રોશ ઠાલવી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે જો સમયસર ડુંગળીનો નિકાલ નહીં થાય તો ડુંગળી બગડી જશે, જેથી ખેડૂતોએ ડુંગળીની નિકાસ પરથી પ્રતિબંધ હટાવી લેવાની માંગ કરી. ખેડૂતોના હિતમાં ડુંગળી પર લાગેલ નિકાસ પ્રતિબંધ હટાવી લેવા રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિત વસોયાએ પણ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. કેળા સિરપ કાંડમાં અત્યાર સુધીનો મોટો ખુલાસો થયો છે. 40 રૂપિયાની સિરપ 80 રૂપિયામાં વેચતા હતા. જે નશીલી સિરપના કારણે ખેડામાં 7થી વધુ લોકોના મોત થયા તે મુદ્દે દરરોજ નવા નવા ખુલાસા થઈ રહ્યા છે. સસ્તા નશાનો કાળો કારોબાર કરતા પૈસાના પૂજારીઓ ઝડપથી લાખોપતિ બનવા માંગતા હતા. પોલીસ પૂછપરછમાં સામે આવ્યું છે કે આરોપીઓ 40 રૂપિયામાં સિરપ બનાવી 80માં વેચતા હતા. આરોપી યોગેશ રાજદીપ આખો ગોરખ ધંધો ચલાવતા, દુકાનદારો ઓર્ડર આપે એટલે સિરપ પહોંચતી કરતા. યોગેશ બહારથી સિરપ બનાવતો, નકલી બનાવી વેચતો, 2 વર્ષથી નકલી સિરપ બનાવવાનો કારોબાર ચાલતો. યોગેશ આ નશાકારક જથ્થો પોતાની ફેક્ટરીમાં રાખતો ન હતો. આ જીવલેણ સિરપ મહુદાના વીણા ડભાણ ખાતેના ગોડાઉનમાં રાખતો. મુંબઈનો તોફિક કેમિકલ એપ્સોલ નામથી મોકલતો, જે કેમિકલના અન્ય પદાર્થો ઉમેરી આરોપી યોગેશ સિંધીની ફેક્ટરીમાં રાજદીપસિંહવાળા સિરપ બનાવતો. પહેલા યોગેશ સિંધી ભરત નકુમ પાસેથી સિરપ લાવતો. ભરત નકુમ દ્વારા ખેડા જિલ્લાના દાવડા ખાતે પણ ડુપ્લિકેટ સિરપ બનાવવાની ફેક્ટરી નાખવામાં આવી હતી. આ કાંડમાં અત્યાર સુધીમાં પોલીસ દ્વારા 7 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. 2 દિવસ બાદ કડકડતી ઠંડીમાં ઠરવા થઈ જજો તૈયાર. ઠંડી બોકાસો બોલાવશે. રાજ્યમાં હજુ જોઈએ એવી ઠંડી નથી પડી રહી. ડિસેમ્બર મહિનો શરૂ થઈ ગયો હોવા છતાં કડકડતી ઠંડી નથી થઈ રહી. હજુ રાજ્યમાં મિશ્ર ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. સવારે અને રાત્રે ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે અને બપોરે ગરમી પડી રહી છે. હાલ મોટાભાગના શહેરમાં તાપમાન 20 ડિગ્રીની નીચે પહોંચી રહ્યું છે, ત્યારે 10.8 ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ ગાર રહ્યું. જે બાદ ડીસા 14.8 ડિગ્રી સાથે બીજા નંબરનું ઠંડુ શહેર રહ્યું, તો પોરબંદરમાં 16, રાજકોટમાં 16.6 ડિગ્રી તાપમાન, ભુજમાં 17.2, વડોદરામાં 17.4 ડિગ્રી તાપમાન, અમદાવાદમાં 18 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું. પરંતુ હવે 2 દિવસ બાદ એટલે કે 13 ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડી ભૂકા બોલાવશે. બોકાસો બોલાવે તેવી ઠંડી પડશે. આગામી 5 દિવસ કડકડતી ઠંડીની આગાહી કરી છે. હાર થીજવતી ઠંડી પડશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 22 ડિસેમ્બર આસપાસ ઉત્તર પર્વતીય વિસ્તારોમાં ભારે હિમવર્ષા થયા બાદ ગુજરાતમાં ગાત્રો થીજવતી ઠંડી પડશે. બંગાળના ઉપસાગર અને અરબ સાગરના ભેજની અસર ગુજરાતના ભાગોમાં થશે અને ધુમ્મસ આવશે. ઉત્તર ભારતના પવનની અસર ગુજરાત સુધી થશે, ત્યારે હવે કહી શકાય છે કે ગુજરાતમાં હાર્ડ થીજવતી ઠંડીના દિવસો નજીક છે. યુજીબીસીએલના પાપે કડકડતી ઠંડીમાં બનાસકાંઠાના ખેડૂતોને શરૂ થયા રાત ઉજાગરા. બનાસકાંઠામાં સતત 3 દિવસથી ઠંડીનો ચમકારો વધ્યો છે.
પરંતુ આ ઠંડીના ચમકારાની સાથે ખેડૂતોને રાત્રિ દરમિયાન ઉજાગરા કરવાનો વારો આવ્યો છે। ધાનેરા પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં ખેતી માટે વીજ પુરવઠો રાત્રિ દરમિયાન પૂરો પાડવામાં આવે છે, જેના કારણે ખેડૂત વીજ પુરવઠાની રાહ જોઈ આખી રાત ઠંડીમાં ધ્રુજે છે। કેમકે UGVCL દ્વારા સમયસર લાઇટ આપવામાં ન આવતા રાત્રે 10 વાગે પણ ખેડૂતો વીજ પુરવઠાની રાહ જોઈ ઠંડીમાં તાપણું કરીને બેસી રહે છે। બાદમાં મોડે મોડે લાઇટ આવે છે એટલે લાઇટ વગર ધરતીપુત્રો અંધારામાં થરથર ધ્રુજે છે। ખેડૂતોની સાથે ખેડૂત પરિવારને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે। રાત્રિના સમયે જંગલી જાનવરનો ડર, નીલગાયનો ત્રાસ ને રખડતા ઢોરના આતંક વચ્ચે ખેડૂત પોતે પિયત કરતો જોવા મળે છે। આટલી કડકડતી ઠંડીમાં પોતાના પાકના રક્ષણ માટે તથા વીજ પુરવઠાની રાહ જોઈ બેઠેલા જગતના તાતની હાલત અત્યંત દયનીય બની છે। હાલ રાત્રિના 9:30 થી સવારે 5:30 વાગ્યા સુધી વીજળી પૂરી પાડવામાં આવે છે, જેથી ખેડૂતોની માંગ છે કે વીજ પુરવઠો રાત્રિના સમયના બદલે દિવસ દરમિયાન આપવામાં આવે તો ખેડૂતોને હાડ થીજવતી ઠંડીથી રાહત મળે। મહેસાણામાં વિકાસ અધૂરો રહ્યો, તંત્રે રોડ તો બનાવ્યો પરંતુ અડધો જ બનાવ્યો। મહેસાણામાં માર્ગ મકાન વિભાગની લાલિયાવાડી સામે આવી કડીના કૈયલથી ગણેશપુરા વચ્ચેનો રસ્તો લોકો માટે માથાનો દુખાવો બની ગયો। કૈયલથી ગણેશપુરા વચ્ચેના 3 કિલોમીટરના અધૂરા રોડથી ગ્રામજનો હેરાન પરેશાન થઈ રહ્યા છે। આશરે 6 મહિનાથી શરૂ કરવામાં આવેલું કામ હજુ અધૂરું છે। અધૂરા બનાવેલા રોડ પર સફેદ ડસ્ટ પાથરી દેતા આજુબાજુના ખેડૂતો અને રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે। ઉડતી ધૂળથી વાહન ચાલકો ખૂબ જ પરેશાન થયા છે અને ખેડૂતોને પાકમાં પણ નુકસાની જોવા મળી રહી છે। સત્વરે અધૂરા રોડની કામગીરી પૂર્ણ નહીં થાય તો રસ્તો બંધ કરી દેવામાં આવશે તેવી સ્થાનિકોએ ચીમકી આપી। છોટાઉદેપુર જિલ્લાના સરકારી દવાખાના તબીબો વગર ચાલે છે, 40 ડોક્ટરની સામે 5 ડોક્ટરથી ચાલે છે દવાખાના। છોટાઉદેપુર જિલ્લામાં કરોડોના ખર્ચે સામૂહિક આરોગ્ય કેન્દ્ર તો બનાવી દેવાયા પણ તેમાં પૂરતા તબીબો ન હોવાથી શોભાના ગાંઠિયા સમાન છે। ડોક્ટરના અભાવે આરોગ્ય કેન્દ્રમાં યોગ્ય સારવાર ન મળતા દર્દીઓને ભારે હાલાકી થઈ રહી છે। બોડેલીમાં આવેલું સામૂહિક આરોગ્ય કેન્દ્ર તમામ સુવિધાઓથી સજ્જ છે પરંતુ સારવાર કરી શકે તેવા તબીબો નથી, જેથી દર્દીઓને તબીબી સેવાનો લાભ નથી મળતો। અહીંથી ગંભીર દર્દીઓને રિફર કરવામાં આવે છે। અંતરિયાળ વિસ્તારોમાં વસતા ગરીબ દર્દીઓને સારવાર માટે તબીબો ન મળતા સ્થિતિ કફોડી બની છે। CHC હોવા છતાં દર્દીઓ ખાનગી હોસ્પિટલમાં સારવાર કરાવવા મજબૂર છે। ક્વાન્ટમાં આવેલા CHCમાં જિલ્લાભરમાંથી મહિલાઓ પ્રસૂતિ માટે આવે છે, જોકે ગાયનેક તબીબ ન હોવાથી નર્સ જ પ્રસૂતિ કરાવે છે। એમાં પણ પ્રસૂતાઓની ઇમરજન્સીમાં રિફર કરવામાં આવતા પ્રસૂતા અને તેના પરિવારજનોની સ્થિતિ કફોડી બની જાય છે। આરોગ્ય કેન્દ્રની દયનીય સ્થિતિને લઈ ક્વાંટ તાલુકા પંચાયતના પ્રમુખ અધિકારી અને પદાધિકારીઓ સામે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે। તેમનું કહેવું છે કે જિલ્લાના કલેક્ટર, જિલ્લા પંચાયત પ્રમુખ અને સાંસદ પણ મહિલા છે, તેમ છતાં મહિલાઓને પડતી મુશ્કેલીનું નિવારણ તેઓ કેમ નથી લાવી શકતા। છોટાઉદેપુર જિલ્લાના 6 તાલુકામાં કુલ 12 CHC આવેલા છે, જેમાં 40 સ્પેશિયાલિસ્ટ ડોક્ટરની મહેકમ છે, જેની સામે ફક્ત 5 ડોક્ટર જ હાજર છે, જ્યારે 35 તબીબોની જગ્યા ખાલી છે। ત્યારે સવાલ એ છે કે સરકારે કરોડોના ખર્ચે આરોગ્ય કેન્દ્ર તો બનાવી દીધા પણ તબીબો વગર સારવાર કોણ કરશે, દર્દીઓ સારવાર માટે ક્યાં જશે? ત્યારે આરોગ્ય વિભાગ તાત્કાલિક ધોરણે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં તબીબોની ભરતી કરે તેવી સ્થાનિકોની માંગ છે। સીધા જે રાજ્યસભામાં